अस्सलाम वालेकुम फैज़ ए चक्की वाला गर्ल्स हाई स्कूल सौदागर वार्ड सूरत। विद्यार्थी मित्रों, धोरण 11 विषय नामाना मूळ तत्वों नी अंदर प्रकरण 7 रोकड़मेळ अने तेना प्रकारोमां आपणे छठो तास लई रह्या छीए। आपणे बे खानावाळा रोकड़मेळ जोईए छीए, एनी अंदर आपणे रोकड़ અને વટાવવાળા દાખલા જોઈ ગયા છે, રોકડ અને બેંકવાળા દાખલા જોઈ ગયા છે। હવે આપણે આજે બેંક અને વટાવખાનાવાળો રોકડમેળ જોઈએ। તો સ્વાધ્યાયની અંદર દાખલા નંબર 7, નીચેના વ્યવહારો પરથી અખિલેશનો બેંક અને વટાવખાનાવાળો રોકડમેળ તૈયાર કરો। આપણે અખિલેશ છીએ, આપણે બે ખાનાવાળો રોકડમેળ તૈયાર કરવાના છે, બેંક અને વટાવ। એટલે રોકડના વ્યવહારો હશે એને આપણે લેવાના નથી, માત્ર બેંકના અને વટાવના બે જ વ્યવહારો આપણે ધ્યાનમાં લેવાના છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ। 2015 જુલાઈ 1, શરૂઆતનો બેંક ઓવર ડ્રાફ્ટ। શરૂઆતનો બેંક ઓવરડ્રાફ્ટ તમને આપ્યો છે, તો આપણે હંમેશા રોકડમેળની શરૂઆત આપણે શરૂઆતની બાકીથી કરવાની છે। તો અત્યાર સુધી આપણે રોકડ ખાતું જોતા હતા, તો રોકડ ખાનાવાળા રોકડમેળની અંદર તમે શરૂઆતની બાકી હંમેશા ઉધાર બાજુ પર જ હોય। બેંક વિશે પણ જોઈ ગયા, બેંક સિલક હતી એટલે આપણે ઉધાર બાજુ લખતા હતા। અહીં બેંકની બે બાકી હોઈ શકે, એક ઉધાર અને એક જમા। સિલક હોય તો ઉધાર અને ઓવરડ્રાફ્ટ હોય તો જમા। તો અહીં ઓવરડ્રાફ્ટ છે એટલે આપણે જમા બાજુ પર લખીશું, એટલે કે વ્યય બાજુ પર લખીશું, બાકી આગળ લાવ્યા। હવે ખાના દોરતા તમને આવડી ગયા છે। તો વિદ્યાર્થી મિત્રો, અખિલેશનો જુલાઈ 2015નો બે ખાનાવાળો રોકડમેળ અથવા બેંક અને વટાવ ખાનાવાળો રોકડમેળ, ઉધાર જમા આય અને વ્યય, તારીખ વિગત પહોંચ નંબર ખાપા વટાવ અને બેંક, આટલા ખાના બનાવવાના છે। સેમ એવા જ ખાના તારીખ વ્યય, અહીં પહોંચ નંબર, અહીં વાઉચર નંબર, ખાતા વહી પાન નંબર, વટાવ અને બેંક, આ ખાના તમારે બનાવવાના રહેશે। હવે આપણે પહેલો વ્યવહાર જોયો કે બેંક ઓવરડ્રાફ્ટ। ઓવરડ્રાફ્ટ છે એટલે વ્યય બાજુ નોંધાશે। 2015 જુલાઈ 1, બાકી આગળ લાવ્યા, 13,500 બેંકના ખાનામાં વટાવની કોઈ બાકી હોતી નથી। આગળ આપણે કરીએ બીજો વ્યવહાર। પ્રેમલને 5,000નો માલ વેચ્યો, જેની સામે તેણે ચૂકતે હિસાબે 4,950નો ચેક આપ્યો, જે તરત જ બેંકમાં ભરી દીધો। હવે પ્રેમલને, એટલે પ્રેમલ લાભ લેનાર થયો, એને માલ વેચ્યો છે, તો અહીં આપણે હિસાબ ચૂકતે કરી નાખ્યો છે એટલે પ્રેમલનું નામ યાદ રાખવું જરૂરી નથી। એટલે કેવી રીતે ચૂકતે કર્યો છે, તો જોજો, આપણે પ્રેમલને માલ વેચ્યો એટલે એની પાસે માલ ગયો છે। હવે પ્રેમલ આપણને ચૂકવી દે છે એટલે એની જગ્યા પર આપણને શું મળી જાય છે, બેંક મળી જાય છે, એટલે બેંક આવે તો ઉધાર। તો અહીં ચેક આપણને મળે છે, પરંતુ માલ છે વેચાણ, તે વેચાણ ખાતે આપણે લખીએ તો 5,000 લખીએ, પરંતુ બેંક તો આપણને કેટલી મળે છે, 4,950, 50 રૂપિયા ઓછા મળે છે, તે શું કહેવાશે, વટાવ કહેવાશે। એટલે આપણી આમનું શું બનશે, બેંક ખાતે ઉધાર 4,950, વટાવ ખાતે ઉધાર 50, તે વેચાણ ખાતે જમા 5,000। હવે અહીં બેંક ઉધાર થાય છે એટલે ઉધાર બાજુ પર વિગતમાં વેચાણ ખાતે અને વટાવ અને બેંકમાં એમની રકમ 5,000 નહીં, પરંતુ જે એમના ખાતે બોલાતી હોય તે। જો અહીં જુલાઈ 2, 2015 જુલાઈ 2, વેચાણ ખાતે 50 રૂપિયા વટાવ અને 4,950 બેંક। ત્રીજો વ્યવહાર, 8 તારીખ
6000 માલ ખરીદ્યો અને જરૂરી રકમનો ચેક લખી આપ્યો. આપણે લખી આપ્યો એટલે આપણે કોઈકને ચૂકવ્યા. ખરીદ્યો એટલે માલ ધંધામાં આવ્યો એટલે ખરીદ ખાતે ઉધાર 6000, અને આપણે રકમનો ચેક આપ્યો એટલે ચૂકવણી કરી દીધી છે એટલે કે તે બેંક ખાતે. બેંક આપણી એટલી ઓછી થઈ ગઈ એટલે બેંક અહીં જમા થાય છે એટલે જમા બાજુ પર વિગતમાં ખરીદ ખાતે બેંકના ખાનામાં 6000. ખરીદ ખાતે બેંકના ખાનામાં 6000 8 તારીખ. નેક્સ્ટ ચોથો વ્યવહાર 10 તારીખ. 5060ની ચૂકવણી પેટે 5000નો ચેક ગીતાબહેન પાસેથી મળ્યો. ગીતાબહેન પાસેથી કોને મળ્યો? અખિલેશ, એટલે કે આપણને મળ્યો. આપણને ચેક મળે છે એટલે આપણી બેંક શિલ્લકમાં વધારો થયો. બેંક આવી, બેંક આવે તો ઉધાર, પરંતુ કેટલી આવી? બેંક ખાતે 5000 જ આવ્યા છે, 5000 જ આવ્યા છે, પરંતુ આપણે ગીતાબહેન પાસેથી કેટલા લેવાના હતા? ગીતાબહેન પાસેથી 5060 લેવાના હતા. એટલે 60 રૂપિયા વટાવ, જે ઓછી રકમ આપી છે એને શું કહીશું? વટાવ. કસર એક પ્રકારનો વટાવ જ છે, આ કસર પણ કહી શકાય. તો આપણે વટાવના ખાનામાં 60 લખીશું અને 5000 બેંકના ખાનામાં. બેંક અહીં ઉધાર થઈ છે એટલે ઉધાર બાજુ પર ગીતાબહેનને વિગતમાં લઈશું અને આ બંનેની રકમ લખીશું. ઉધાર બાજુ પર બેંક આવી છે, આઈ બાજુ પર ગીતાબહેન ખાતે 60 વટાવ અને 5000 બેંક. નેક્સ્ટ 15 તારીખ. 7015ના દેવા સામે 7000નો ચેક હિસાબ ચૂકતે કરવા આરાધનાને આપ્યો. આરાધનાને, આરાધના કોઈ બીજી વ્યક્તિ છે, આપણે અખિલેશ છે, આપણે આપ્યું એટલે આરાધનાને ચૂકતે કર્યા કેટલા? 7015. તો આરાધનાને આપણે 7015 આપીએ છીએ, પરંતુ એની સામે કેટલાનો ચેક આપ્યો? માત્ર આપણે 7000નો જ ચેક આપ્યો, ધંધામાંથી 7000 જ જાય છે. તો બાકીના 15 રૂપિયા એ આપણને વટાવ મળેલો કહેવાય. વટાવ આપણને ફાયદો છે તો આ મળેલો વટાવ કહેવાય. તો બેંક અહીં જમા થાય છે એટલે જમા બાજુ પર આરાધના ખાતે વટાવના ખાનામાં 15 અને બેંકના ખાનામાં 7000. તારીખ 15, આરાધના ખાતે વટાવ 15 અને બેંક 7000. 20 તારીખ. કાજોલને 16000નો માલ વેચ્યો જેની સામે તેણે જરૂરી રકમનો ચેક આપ્યો. કાજોલને વેચ્યો છે આપણે, બરાબર, અને એણે જે ચેક આપ્યો એ બેંકમાં પણ ભરી દીધો એટલે આપણી શિલ્લક વધી ગઈ એટલે બેંક ખાતે ઉધાર. બેંક ખાતે ઉધાર. એણે કેટલાનો ચેક આપ્યો? 16000નો. હવે એણે જો ચૂકતે કરી દીધા છે એટલે કાજલનું નામ યાદ રાખવું જરૂરી નથી, પરંતુ આપણે શું કર્યું છે, કયો વ્યવહાર કર્યો છે? વેચાણનો. તે વેચાણ ખાતે આપણને આમનું આવડશે તો જ દાખલા આવડશે, નહીં તો નહીં આવડશે. તો 16000 રૂપિયા. તો અહીં બેંક ઉધાર થઈ છે એટલે એની ખતવણી ક્યાં થશે? ઉધાર બાજુ પર બેંકના ખાનામાં 16000 અને વિગતમાં વેચાણ. આઈ બાજુ પર 20 તારીખ વેચાણ ખાતે બેંકના ખાનામાં 16000. આમનું આવડશે એટલે ખાલી તમારે એન્ટ્રી જ આપવાની રહેશે. નેક્સ્ટ તારીખ 25. 2000 રોકડા બેંકમાં ભર્યા. ચાલો, રોકડા બેંકમાં ભર્યા એટલે બેંકમાં વધારો થયો એટલે બેંક શિલ્લક વધી એટલે બેંક ખાતે ઉધાર. બેંક લેનાર બની 2000. ધંધામાંથી શું જાય છે? રોકડ. તો તે રોકડ ખાતે જમા. ચાલો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં બેંક અને રોકડનો વ્યવહાર એક સાથે થયો છે એટલે આ વ્યવહાર કેવો કહેવાશે? જમા ખર્ચી વ્યવહાર. જ્યારે બેંક અને રોકડનો વ્યવહાર એક સાથે થાય તો તે જમા ખર્ચી વ્યવહાર છે અને તેની ખતવણી થતી નથી, કારણ કે બેંકનું ખાનું બી છે અને રોકડનું ખાનું બી છે, બરાબર છે?
હવે આ જમા ખર્ચી વ્યવહાર છે, પરંતુ આપણે શું બનાવીએ છીએ, વટાવ અને બેંક ખાનાનું છે. જો રોકડનું ખાનું હોત તો તેની ખતવણી ન થતી. ધ્યાનમાં રાખજો, રોકડનું ખાનું હોત તો ખતવણી નહીં થતી, પરંતુ અહીં રોકડનું ખાનું નથી. એટલા માટે આપણે, જો રોકડના ખાનાવાળો હોય તો જમા ખર્ચી વ્યવહાર કહેવાય. અહીં બેંક અને વટાવ ખાનાવાળો છે એટલે એક જ પ્રકારની નોંધ થશે, બીજી નોંધ થશે નહીં, ત્યારે એની ખતવણી કરવી પડે રોકડના ખાતામાં. પરંતુ જ્યારે રોકડ ખાતું હોય, જ્યારે ત્રણ ખાનાવાળો રોકડમેળ કે રોકડ અને બેંક ખાનાવાળો રોકડમેળ બનાવીએ, ત્યારે આ વ્યવહારની ખતવણી ન થાય. તો અહીં આપણે બેંક ઉધાર છે, માત્ર બેંકને લગતી જ અસર આપીએ, રોકડને લગતી અસર અપાશે નહીં. તો બેંક ઉધાર છે, ઉધાર બાજુ પર રોકડ ખાતે વિગતમાં લખીશું અને બેંકના ખાનામાં 2000. હવે રોકડ જમા છે પરંતુ રોકડનું ખાનું નથી એટલે નોંધ થશે નહીં. બીજી બાજુ તો આપણે માત્ર ઉધાર બાજુ પર નોંધ આપીએ. 25 તારીખ રોકડ ખાતે 2000. જો બંને બાજુ નોંધ અપાતી તો અહીં જખ લખાતે ખાપામાં, પરંતુ અહીં નહીં લખાશે કારણ કે રોકડ ખાતું નથી. નેક્સ્ટ, કાજલનો ચેક નકારાયો. ચાલો, કાજલનો વ્યવહાર કયો છે? 20 તારીખનો. કાજોલે આપણને ચેક આપ્યો હતો તે આપણે બેંકમાં ભર્યો હતો. આમ નોંધ શું કરી હતી કે બેંક ખાતે ઉધાર તે વેચાણ ખાતે. હવે આખી નોંધ નકારાઈ જ ગયો છે એટલે બેંક જે સિલક વધેલી હતી તેને જમા. હવે આ વેચાણ થયેલું છે, એ વેચાણ કેન્સલ થયું, તો આપણે કોને કરવા પડશે? તો કે કાજોલનું નામ આવી જશે. વેચાણનો ઉધાર નહીં કહેવાય, પવા કાજોલ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. આખી નોંધ કેવી કરી દેવાની છે? ઊંધી કરી દેવાની છે, એટલે કે વિરુદ્ધ કરી દેવાની છે. એટલે જોઈ લે, એટલે હવે જમા બાજુ પર જુઓ, કાજોલ ખાતે ચેક નકારાયો 16000. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા વ્યવહાર અહીં પૂરા થાય છે. તો ધ્યાનમાં રાખજો, આપણા વ્યવહારોની અંદર આપણી જેટલી રકમ આપણે નોંધી છે એ રાઉન્ડ કરી લઈએ તો તમને ખ્યાલ આવે. પછી આપણે બાકી શોધવાની છે, આ વિગત આપણે શોધવાની છે. તો શોધીએ આપણે, ચાલો આનો સરવાળો કરીએ. આ વટાવ તો લખી જ દેવાનો બેઠો બંને બાજુ પર જે છે તે. હવે આનો સરવાળો કરીએ તો 42500 થાય છે. જમા બાજુનો સરવાળો વધી જાય છે, જમા બાજુનો સરવાળો વધી જાય છે. ઉધાર બાજુ 14550 આપણા ઘટે છે. તો જમા બાજુના સરવાળામાંથી આ બધી રકમ બાદ કરીએ તો એ બાજુ 14550 ઘટે. તો એ 42500 થવા માટે જે 14500 ઘટે એની સામે લખવાના છે 31 તારીખ બાકી આગળ લઈ ગયા. જુઓ, ઉધાર બાજુ પર બાકી આગળ લઈ ગયા આવ્યા એટલે એ બેંક ઓવરડ્રાફ્ટ છે. એને બીજા દિવસે ઓગસ્ટની 1 તારીખે આપણે આગળ ખેંચીએ તો બાકી આગળ લાવ્યા 14550. વિદ્યાર્થી મિત્રો, આ રીતે દાખલો 2 વાર ગણજો અને નોટબુકમાં ઉતારજો, ગૂગલ ફોર્મ પણ ભરજો અને બીજા દાખલા પણ પ્રેક્ટિસ કરતા રહેજો, ઉદાહરણના દાખલા પણ કરજો. નેક્સ્ટ પીરિયડમાં આપણે મળીશું. ઓકે, થેન્ક યુ.